नमस्कार, टॉप 18 न्यूज साथे हूँ छू समीर। राज्य में कोरोना ना केस में सतत घटाड़ो थई रह्यो छे। छेल्ला 24 कलाक में कोरोना ना 5246 नवा केस नोंधाया। कोरोना थी वधु 71 दर्दी ना मौत थया छे, जो के 9000 दर्दी रिकवर थया। अमदावाद वात करिए तो अमदावाद में कुल 1324 केस नोंधाया छे नवा। 11 दर्दी ना मौत। सूरत में 390 केस नोंधाया, 8 दर्दी ना मौत थया छे। वडोदरा में 645 केस और 6 दर्दी मौत है। जामनगर में 213 केस। पंचमहाल की बात करें तो 158 केस है। जूनागढ़ में 293 केस है। पंचमहाल में 158 केस है। राज्य में कुल 91875 दर्दी स्टेबल है, जारे के 742 दर्दी वेंटिलेटर पर है। कोरोना की सारवार बाद कुल 6,69,490 दर्दी रिकवर थया है। वावाझोड़ाथी नुकसान अंगे राज्य सरकार की जाहरात के मृतकना परिवार ने 4 लाख रुपयानी सहाय मळशे। तो जे व्यक्ति घायल थया छे, इजाग्रस्त थया छे, तमने 50,000 नी सहायनी जाहरात करवामां आवी। केन्द्र बाद राज्य सरकारे पण जाहरात करी। प्रधानमंत्रीए राज्य सरकार ने 1,000 करोड़ सहायनी जाहरात करी छे। राज्य में टावती वावाझोड़ाए विनाश वेरियो त्यारे प्रधानमंत्री नरेन्द्र मोदी असरग्रस्त विस्तार हवाई निरीक्षण कर्यु। प्रधानमंत्रीए भावनगर थी हेलिकॉप्टर में बेसीने वावाझोड़ा बाद की स्थिति निरीक्षण कर्यु। 1 कलाक 50 मिनिट सुधी हवाई निरीक्षण कर्या बाद अमदावाद में मुख्यमंत्री विजय रूपाणी तेमज राज्यना वरिष्ठ सचिवों साथे समीक्षा बैठक करी हती। अने समीक्षा बैठक बाद प्रधानमंत्रीए वावाझोड़ाने कारणे थयेला करोड़ोना नुकसान सामे गुजरात ने 1,000 करोड़ तात्कालिक सहाय आपवानी जाहेरात करी। आ उपरांत समग्र देश में वावाझोड़ा दरमियान मृत्यु पामेला व्यक्तिना स्वजनों माटे ₹2 लाख अने इजाग्रस्तोने 50,000 रुपयानी मददनी जाहेरात करी। आम केन्द्र सरकारे पहला जाहेरात करी, त्यारबाद राज्य सरकारे पण जाहेरात करी छे। केन्द्र सरकारे वावाझोड़ाथी प्रभावित राज्यों अने जिल्लाओमां मंत्रीओनी टीम मोकलशे। आ टीम नुकसानीनो ताग मळ्यो छे, जेना आधारे वधु मदद करवामां आवशे। प्रधानमंत्रीए गुजरातना लोकोने आश्वासन आपता कह्युं के आ मुश्किल समयनी अंदर केन्द्र सरकार राज्य सरकारनी साथे छे, तेमज प्रभावित विस्तारोमां जे कंई मददनी जरूर पड़शे ते आपवामां आवशे, जेमां मकानोना समारकामथी लई नवा बनावा सहितनी बाबतनो पण समावेश थाय छे। सौराष्ट्र उपरांत उत्तर मध्य और दक्षिण गुजरात में पण वावाझोड़ाथी खेती ने नुकसान थयुं छे। क्यांक खेतरों में पाणी छे तो क्यांक पाकनो सोथ वळी गयो। टाउते वावाझोड़ू गुजरातमांथी भले पसार थई गयुं होय पण तेणे वेरेला नुकसानना साक्षी छे आ दृश्यो। राज्यना डिजास्टर विभागना प्राथमिक सर्वेनुं मानीए तो फक्त खेतीने ज 1,200 करोड़ रूपियानुं नुकसान थयुं छे। आ दृश्यो छे खेड़ा जिल्लाना मातरना, ज्यां डांगर, बाजरी अने शाकभाजीना पाकने भारे नुकसान थयुं छे। खेतरोमां डांगर अने बाजरी तोफानी पवन अने वरसादने कारणे आડી पड़ी गई छे। खेतरोमां पाणी भरायेला छे तो झाड़ पण पड़ी गया छे। भारे वरसाद पड़वाथी वत्ता भारे पवन आववाथी अमरा पाक ने घणुं नुकसान थयुं छे। बाजरी ने नुकसान थयुं छे, शाकभाजी ने नुकसान थयुं छे अने डांगरो डूबी गई छे। राजकोटना उपलेटामां वावाझोड़ाथी केळाना झाड़ जमीनदोस्त थई गया। जे वृक्ष पर केळा तैयार हता ते वृक्षो हता न हता थई गया। खेतरोना आ दृश्यो स्थितिनो चितार आपे छे। खेडूतोनुं मानीए तो केळानो 70% पाक बरबाद थई गयो छे। ઓછામાં ઓછા 7,000 થી 8,000 છોડ પડી ગયા છે અને પૈસામાં એની નુકસાની આંકવામાં આવે તો 6 થી 7 લાખ રૂપિયા કેળના ઉત્પાદનમાં જ 50,000 રૂપિયાનો ખર્ચો આવી જાય છે અને અત્યારે કેળ કમ્પ્લીટ તૈયાર હતી અને બધી કેળ પડી ગઈ છે। દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાથી શાકભાજી, બાગાયતી પાકો અને ડાંગરને નુકસાન થયું છે। ખેડૂતોનું માનીએ તો 14,000થી વધુ હેક્ટરમાં પાકને નુકસાન થયું છે, જેનું મૂલ્ય 300 કરોડ રૂપિયા જેટલું છે। ડાંગરનો 70% પાક ધોવાઈ ગયો છે। ખેડૂતોએ નવા ધોરણો પ્રમાણે નુકસાન વળતરની માંગ કરી છે। ખાસ કરીને સુરત જિલ્લામાં 14,577 હેક્ટરમાં ડાંગર હોય, શેરડી હોય, શાકભાજી હોય અને બાગાયતી જે પાકો છે, કેરી છે, ચીકુ છે અને શાકભાજીના માંડવાઓ, આમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે। નર્મદા જિલ્લામાં પણ આ જ સ્થિતિ છે। જિલ્લામાં 2 મુખ્ય પાક શેરડી અને કેળને ભારે નુકસાન થયું છે। 1,000 હેક્ટરમાં કેળના વાવેતરને નુકસાન થયું છે। ગયા વર્ષે વધુ વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું હતું।
આ વર્ષે ચોમાસા પહેલા વાવાઝોડું ખેડૂતોને નડ્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ આ જ સ્થિતિ છે. અરવલ્લી અને બનાસકાંઠામાં બાજરી, મગ, જાર અને શાકભાજીના પાકને નુકસાન થયું છે. વાવાઝોડું પસાર ભલે થઈ ગયું પણ તેની અસરો ખેતરોમાં છોડતું ગયું. બનાસકાંઠાના ખેડૂતોનું માનીએ તો બાજરીના 70% પાક પર પાણી ફરી વળ્યું છે. જનતા તો શું ખાય પણ ચકલા ખાય જેવી બાજરી પાકવાની નથી, એવો નુકસાન છે. ઠીક છે, અમુક 30% બાજરી જેવી સારી થશે પણ 70% બાજરીનો નુકસાન છે. સાબરકાંઠામાં પણ આ જ સ્થિતિ છે. ખેડૂતોએ મહેનતથી તૈયાર કરેલા બાજરી, મગ, મગફળી અને શાકભાજીના પાકો પર વાવાઝોડું ફરી વળ્યું. તોફાની પવનોથી ખેતરોમાં શાકભાજીના છોડ ઉખડીને ફેંકાઈ ગયા. ખેતરોમાં હજુ વરસાદના પાણી ભરાયેલા છે, જેનાથી બાજરી, મગ અને મગફળીના પાક પર જોખમ છે. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ ટૂંક તે વાવાઝોડાએ કેસર કેરીના બગીચાઓને તહેસ તહેસ કરી નાખ્યા છે. 90% કેરીઓ ખરી પડી અને એક આંબા જમીનદોસ્ત થઈ ગયા. તારાજીના દ્રશ્યો એ કેસર કેરીની વાડીઓના છે, જેનો સ્વાદ દેશ દુનિયાના લોકો હોંશે હોંશે માણે છે. કેરીની સિઝન હજુ જામી જ હતી ત્યાં તો વાવાઝોડું ત્રાટક્યું અને એવું તો તોફાન મચાવ્યું કે કેરીઓની સાથે આંબા પણ ધરાશાયી થઈ ગયા. જે આંબા વર્ષોથી અડીખમ ઊભા હતા, ખેડૂતોની આવકનો આધાર હતા, તેમનો વાવાઝોડાએ ભોગ લઈ લીધો. આંબા પરથી કેસર કેરીઓ પણ ખરી પડી. ખેડૂતોની એક વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. ગીર વિસ્તારના ખેડૂતોનું માનીએ તો આંબા પરથી 90% કેરી ખરી પડી છે. ગીર સોમનાથમાં આવા દ્રશ્યો અત્યારે ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. જિલ્લાના 3 તાલુકામાં વિનાશ વેરી દીધો એમ કહો ને તો કંઈ ખોટું નથી. કોડીનાર તાલુકા કરતાં પણ ગીગઢડા અને ઉના તાલુકાની બદતર સ્થિતિ છે. કેળુના, આંબાના, નારિયેળીના બગીચા જમીનદોસ્ત થઈ ગયા છે. ગરીબ ઇજારદારાવે બિસારાવે એના દાગીના એની મિલકત ગીરો મૂકીને ઇજારા રાખ્યા હતા અને મોટી મોટી અપેક્ષાઓ હતી, બધી જમીનદોસ્ત થઈ ગઈ છે. જેની જીવાદોરી હતી એના પરિવારની, એ બધું અત્યારે માટીમાં મળી ગયું છે. તાલાળા, ઉના, કોડીનાર અને ગીરગઢડાના કેસર કેરીઓ પકવતા ખેડૂતોની હાલાકીનો પાર નથી. ખેડૂતો આંબા પરથી ખરેલી કેરીઓ વીણી વીણીને વેચવા મહેનત કરી રહ્યા છે, કેમ કે એકવાર કેરીમાં સડો આવવાનું ચાલુ થઈ જશે તો પછી કેરીને ફેંકવી જ પડશે. જો કે જાણકારોનું માનીએ તો કેસર ભલે ખરી છે પણ હજુ બગડે તેમ નથી. યોગ્ય માવજત રાખવામાં આવે તો હજુ પણ પાક્યા બાદ કેરીનો સ્વાદ યથાવત રહેશે. ખેડૂતો હવે સરકાર પાસે રાહતની આશા રાખીને બેઠા છે. વાવાઝોડાએ ગીરની પ્રખ્યાત કેસર કેરી ઉપર ગ્રહણ લગાડી દીધું છે અને તેમને કારણે ખેડૂતો છે તે પાયમાલ થયા છે. જો કે ખેડૂતોના મતે આ નુકસાની ભરપાઈ કરવા માટે કોઈપણ સરકાર પુરવાર નહીં થઈ શકે, પરંતુ થોડી ઘણી આશાઓ છે કે સરકાર થોડું રાહત પેકેજ જાહેર કરે જેનાથી ખેડૂતોને થોડી રાહત થાય. દિનેશ સોલંકી, ન્યૂઝ 18 ગુજરાતી, ગીર સોમનાથ. રાજ્ય પરથી વાવાઝોડાનો ખતરો ટળી ગયો. ટાઉતે વાવાઝોડું દક્ષિણ રાજસ્થાનમાં આગળ વધી રહ્યું છે, પણ ઉત્તર ગુજરાતમાં હજુ હળવા વરસાદની આગાહી છે. ચારે તરફ બસ પાણી જ પાણી. ભારે પવનોથી વૃક્ષોનું નીકળી ગયું નિકંદન. અનેક મકાનો પત્તાની જેમ જમીનદોસ્ત થયા. અનેક ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. આ દ્રશ્યો હતા તાઉતેની તારાજીના. પણ હવે રાજ્યમાંથી વાવાઝોડાનો ખતરો ટળી ગયો છે. હવામાન વિભાગના મતે વાવાઝોડું રાજ્યમાં નબળું પડી દક્ષિણ રાજસ્થાન તરફ ફંટાઈ ગયું છે. રાજસ્થાનમાં ડીપ ડિપ્રેશન બની ખાના ખરાબી સર્જી શકે છે. આબુમાં પણ વાવાઝોડાએ ભારે તારાજી સર્જી છે. ભારે પવન સાથે વરસેલા વરસાદથી મોટા પાયે નુકસાન થયું. જો કે રાજ્યમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ રહેશે. ઉત્તર ગુજરાત અને અમદાવાદમાં હજુ પણ સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજસ્થાન કો ક્રોસ કરકે યુપી ચલા જાયેગા અગલે દો દિન મે ઓર અભી પૂરે ગુજરાત સ્ટેટ મે કોઈ ખતરા નહીં હૈ ઓર હવા ભી સ્ટ્રોંગ હોને કા સંભાવના નહીં હૈ લેકિન નોર્થ ગુજરાત મે જૈસે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા એ સારે જગામાં કુછ કુછ જગામાં લાઇટ ટુ મોડરેટ રેન હોને કા સંભાવના હૈ. ઓર અમદાવાદ મે ભી રૂલ્ડ આઉટ નહીં હૈ કહી આઇસોલેટેડ પ્લેસીસ મે લાઇટ ટુ મોડરેટ રેન ભી હો સકતા હૈ.
બીજી તરફ તાકાતવર તાઉતી વાવાઝોડાની અસર હજુ પણ દરિયામાં જોવા મળી રહી છે. હવામાન વિભાગે માછીમારોને દરિયામાં ન જવા ચેતવણી આપી. દરિયામાં હજુ પણ કરંટ જોવા મળી રહ્યો છે તો રાજ્યમાં આગામી 24 કલાક વાદળછાયું વાતાવરણ રહેશે. વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી. તો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે કે ખાતરની સબસિડીમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે સબસિડી વધારવાનો નિર્ણય કર્યો છે. ડીએપી ખાતર પર સબસિડી વધી છે તો ડીએપી ખાતર પર 140% સબસિડી વધી. ખેડૂતોને હવે 1200 રૂપિયે થેલી મળશે. ખેડૂતોને ભાવ વધારો અસર નહીં કરે. 2400ને બદલે 1200માં મળશે. તો ડીએપીની બેગ કેન્દ્ર સરકારની સબસિડી મળશે અને પાછળ 14,775 કરોડ રૂપિયા ખર્ચ થશે. ખેડૂતો માટે સારા સમાચાર છે. કેન્દ્ર સરકારે ખાતરની સબસિડીમાં વધારો કર્યો છે. કેન્દ્ર સરકારે સબસિડી વધારવાનો નિર્ણય કરતા જ ડીએપી ખાતર પરની સબસિડી વધી છે અને 140% સબસિડી વધારવામાં આવી છે. ખેડૂતોને હવે 1200 રૂપિયે થેલી મળશે તો ભાવ વધારો અસર નહીં કરે. ખેડૂતો માટે આ સૌથી મોટા અને સારા સમાચાર છે કે ખેડૂતોને ખાતરના ભાવની અસર નહીં થાય, કારણ કે 140% જેટલી સબસિડી વધારવામાં આવી છે ખાતરમાં અને 1200 રૂપિયાની થેલી મળશે ખાતરની, એટલે કે 2400ને બદલે 1200 રૂપિયામાં મળશે. ડીએપી બેગમાં કેન્દ્ર સરકારે સબસિડી આપે છે અને કેન્દ્રની સબસિડી પાછળ કુલ 14,775 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ અંગે ટ્વીટ પણ કર્યું કે જે ખેડૂતો છે તેમના જીવનને વધુ બહેતર બનવા માટે કેન્દ્ર સરકાર પ્રતિબદ્ધ છે અને એટલા માટે જે આંતરરાષ્ટ્રીય મૂલ્યો જે છે તેમાં વધારો કરવાના બદલે જે જૂના દર જે છે તે યથાવત રાખવામાં આવ્યા છે અને 2400ની જગ્યાએ 1200 રૂપિયામાં જ તમને ડીએપી ખાતર મળશે. તો ડીએપી ખાતર હવે 1200 રૂપિયામાં થેલી પડશે. સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, ખેડૂતો માટે આ સારા સમાચાર છે જેને લઈને ખેડૂતો ચિંતામાં હતા અને તેમણે આંદોલન કરવા સુધીનો જે મૂડ બનાવ્યો હતો અને કેન્દ્ર સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતોના લાભ માટે નક્કી કર્યું કે હવે આ ખાતર તેમને 1200 રૂપિયામાં જ મળશે. ડીએપી ખાતર માત્ર 1200 રૂપિયામાં થેલી. ગીર સોમનાથ અને ઉનાના એલમપુર ગામ પાસેના ખાનગી સોલાર પ્લાન્ટનો ટાઉતે વાવાઝોડાએ કચ્છર ઘાણ બોલાવી દીધો. ભારે પવને સોલારની તમામ પ્લેટો કાગળની જેમ વિખેરી નાખી હતી. વાવાઝોડામાં આખું સોલાર ફાર્મ ખેદાન મેદાન થઈ ગયું. સોલાર પેનલ ખૂબ જ મોંઘી હોવાથી લાખોના નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે. જોઈશું વધુ કેટલાક સમાચાર બ્રેક બાદ. વેલકમ બેક. અમદાવાદમાં વાવાઝોડા દરમિયાન વીજળીનું એક ટાવર તૂટતા રહી ગયું ત્યારે ન્યૂઝ 18 ગુજરાતીએ શહેરમાં ઉભેલા વીજળીના ટાવરની સલામતી અંગે રિયાલિટી ચેક કર્યું. આ દરમિયાન જે સામે આવ્યું તે એક મોટા જોખમ તરફ ઇશારો કરે છે. અમદાવાદમાં મંગળવારે સાંજે ટાઉતે વાવાઝોડાએ ભારે તારાજી સર્જી. ઠેર ઠેર હોર્ડિંગ પડી ગયા. વૃક્ષો ધરાશાયી થઈ ગયા. પાણી ભરાઈ ગયા. ઇમારતોના કાચ તૂટી ગયા. આ દરમિયાન શહેરના નારણપુરા વિસ્તારના આદર્શનગરમાં વાવાઝોડાના તોફાન વચ્ચે વીજળીના ટાવરનો ઉપરનો ભાગ તૂટીને લટકી ગયો. ટાવર પાસેનો વૃક્ષ વીજવાયર પર ધરાશાયી થતાં ટાવરનો ઉપરનો ભાગ તૂટી ગયો હતો. સદનસીબે ટાવરનો ભાગ નીચે ન પડતા જાનહાની ટળી ગઈ. ગઈકાલે સાંજે 6:30 નો સમય હશે કે જ્યારે અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલું આદર્શનગર તેનો વીજ થાંભલો છે તે અડધો પડી ગયો. અનાયાસે જે ઘટના બની તે ઘટનાને લઈને અહીંથી કોઈ પસાર નહોતું થતું. જે ચારસ્તા ઉપર નૂતન નાગરિક બેંક છે તે બેંક પાસે વડનું ઝાડ હતું તે ટાવરના જે વાયર જાય છે તેની ઉપર પડ્યું અને પરિણામે આ પ્રકારની ઘટના બની છે. ટોરેન્ટ દ્વારા અહીં જે કામગીરી છે તે કરવામાં આવી છે, પરંતુ મહત્વની વાત છે કે આવા ટાવરની દેખરેખ શા માટે નથી રાખવામાં આવતી.
શહેરમાં આ પ્રકારનું એકમાત્ર ટાવર નથી, એવા ઘણા ટાવર છે જેના પરથી હાઈ પાવર વીજલાઇનનો પસાર થાય છે. આમાંથી ઘણા ટાવર જોખમી સ્થિતિમાં છે. મોટાભાગના ટાવર રહેણાંક વિસ્તારમાં છે. આદર્શનગર પાસે જ આવેલા અંકુર ચાર રસ્તા પાસેની અંકુર સોસાયટીમાં ઉભો વીજ ટાવર પણ જોખમી સ્થિતિમાં છે. ટાવરની એક એંગલ વળી ગઈ છે તો પાયા પણ નબળા છે. ટાવરને અડીને જ રહેણાંક મકાનો છે. વાવાઝોડા જેવી સ્થિતિમાં દુર્ઘટના ઘટી શકે છે. સ્થાનિકોનું માનીએ તો ટાવરના પાયા પાસે ખોદકામ કરાયું હતું. આ અંગે તેમણે વીજ કંપનીને ઘણી વાર રજૂઆત કરી છે પણ કોઈ જવાબ નથી મળતો. ગઈકાલે સવારે અહીંયા તાર ઉપર સામાન્ય બે ભડાકા જેવું થયું અને ત્યાર પછી આ બે બાજુના જે થાંભલાના ચાર પિલરો છે એમાં બે પિલરો બિલકુલ બેન્ડ થઈને એક બાજુ નમી ગયો અને ટોરેન્ટ પાવરમાં જ્યારે જાણ કરવામાં આવી અહીંથી ફોન કરીને તો બી એ લોકો એટલા બધા બેદરકાર છે કે જે અડધો કલાકે તો પાવર બંધ કરવા આવે છે. નારણપુરાના જ પલ્લવનગર વિસ્તારની ગેલેક્સી વ્યૂ સોસાયટીમાં પણ જોખમી સ્થિતિ છે. સોસાયટીમાં વીજ ટાવરથી રહીશો ભયભીત છે. સ્થાનિકોને વીજળીની હાઈ વોલ્ટેજ લાઇનના રેડિયેશનનો ડર છે. તેમની માંગ છે કે ટાવર દૂર કરવામાં આવે. વાયર જે હાઈ ટેન્શન લાઇન જાય છે એના વાયર બહુ જ શેકી હતા, એટલે અમારા બિલ્ડિંગ તરફ અને ફાર ટુ ધ બિલ્ડિંગ એ બહુ જ વાઇબ્રેટ થતા હતા, એટલે એનાથી ઇફેક્ટ પણ જરા મેમ્બર્સને પણ થોડો અસંતોષ અને થોડું આઘાત જેવી લાગણી હતી કે આનાથી કંઈક થઈ જશે તો શું આપણું એમ. વાવાઝોડાએ તરાજી સર્જ્યા બાદ હવે અમદાવાદમાં વીજળીના આ ટાવરની જાળવણી કરવાની કે જરૂર હોય તો ખસેડવાની જરૂર છે, કેમ કે સવાલ લોકોની જિંદગીનો છે. કુદરતી આફત ગમે ત્યારે ત્રાટકી શકે છે. દીપિકા ખુમાણ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.